નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી 9 ઇન્ડિયા. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરના જર્જરિત બની ગયેલા રસ્તાઓને લઈ વિવાદ. શહેરના વોર્ડ નંબર 13ના ગ્રુપમાં કાર્યકરોનો રોષ જોવા મળ્યો. વોર્ડ નંબર 13ના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપના સ્થાનિક કોર્પોરેટરોના ફોટા લખાણ સાથેની ઇમેજ, કાર્યકરોની હૈયાવરાળ ઠાલવતા મેસેજો ફરતા થયા. સ્થાનિક કોર્પોરેટરોને લોકોના રોષનો ભોગ બનવું પડ્યું છે. વોર્ડ નંબર 13ના ભાજપના કાર્યકરોના વોટ્સએપ ગ્રુપમાં સ્થાનિક ભાજપના કોર્પોરેટરોના ફોટા સાથેની ઇમેજ ફરતી થઈ, જેમાં કોર્પોરેટરોને મતની કદર કરવાની નમ્ર અપીલ કરવામાં આવી છે. ઇમેજમાં લખાયું છે કે ગણેશ ઉત્સવમાં તો રોડ રસ્તા બન્યા નહીં, હવે નવરાત્રી મહોત્સવમાં પહેલાં શેરી મહોલ્લામાં રોડ રસ્તા બનાવડાવો તો આપશ્રીઓનો આભાર. આ પોસ્ટરને લઈ ભાજપના બે કોર્પોરેટરોની પ્રતિક્રિયા સામે આવી. આ માત્ર અફવા ફેલાવવાનું કામ છે કોર્પોરેટર. અસામાજિક ઇસમો અમને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે કોર્પોરેટર. હાલમાં જે ન્યૂઝપેપરમાં એક વોર્ડ નંબર 13ની ઇમેજ વાયરલ થઈ રહી છે, અને હું કહેવા માંગીશ કે જે ઇમેજ છે એ ઇમેજ અમારા વોર્ડના દ્વારા કોઈ એવું કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી. અને આપ જોઈ શકતા હોય તો એ જે ઇમેજ છે એમાં માત્ર 3 જ નામ દેખાઈ રહેલા છે. એટલે હું કહીશ કે આ જે ઇમેજ છે ફેક ઇમેજ છે. અમારા વોર્ડ દ્વારા આવો કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી. અને જે રોડ રસ્તાની વાત છે તો હાલમાં પેચવર્કના કામો 89 જેટલા રસ્તાઓનું કામ થયું છે અને બીજા 4 રસ્તા નવા રીકાર્પેટ કરવામાં આવ્યા છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ કોઈ કેવા વિઘ્ન સંતોષીનું કામ છે, જેને અગાઉ પણ આવું કર્યું હતું અમારી ઇમેજ ખરડાવવા માટે. એટલે આ બહુ અગમ્ય કૃત્ય કહેવાય, ખૂબ જ ખરાબ કૃત્ય કહેવાય, અને એના માટે આગામી સમયમાં અમે એના માટે પોલીસ ફરિયાદ.